દહેગામ તાલુકાના હરસુલી ગામે આવેલ તૂતરાય માતાના મંદિરે અનોખો ઇતિહાસ ધરાવે છે, જેમાં માતાજીની માનતા પૂરી કરવા માટે સંખ્યાબંધ બાળકો બોબડા અને તોતડા આવે છે. તેમને આ માતાની માનતા માનવાથી બોલતા થવાના પુરાવા મોજુદ છે, ત્યારે ભક્તોનું ઘોડાપુર માતાના આશીર્વાદ લેવા માટે ઉમટી પડે છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસુલી ગામથી 1 કિલોમીટર દૂર મેશ્વર નદી અને નર્મદા કેનાલ વચ્ચે બિરાજમાન થયેલ તૂતરાય માતાનો ઇતિહાસ અનોખો છે અને કહેવાય છે કે દર રવિવારે અને પૂનમને દિવસે આ પવિત્ર સ્થળે હજારોની સંખ્યામાં ગુજરાતના ખૂણે ખૂણામાંથી શક્તિ અને ભક્તિનું ભાથું લઈને ભાવિ ભક્તોની ભારે ભીડ જામે છે. આ તૂતરાય માતાના મંદિરની કહાની એવી છે કે જેના સંતાન બોલતા ન હોય અને બોબડા હોય તેમના વાલી વારસા મંદિરે આવીને જો શ્રદ્ધાપૂર્વક આ માતાજીની માનતા માને તો તેનું બાળક બોલતા થવાના હજારો પુરાવા મોજુદ છે. આના કારણે સમગ્ર ગુજરાતને ખૂણે ખૂણામાંથી ભાવિ ભક્તો પોતાની શક્તિ અને ભક્તિનું ભાથું લઈને હરસોરી ગામે આવેલા તૂતરાય માતાને મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને કહેવત છે કે આ માતાજીએ સંખ્યાબંધ બાળકોને બોલતા કર્યા છે. કળિયુગમાં સાક્ષાત અનુભવ ભક્તોને થવા પામ્યો છે અને આજથી 25 વર્ષ પહેલા ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા કેનાલ અહીંયાથી પસાર થવાની હતી ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા જમીનની માપણીની શરૂઆત કરતા તૂતરાય માતાનું મંદિર નર્મદા કેનાલની વચ્ચે આવતું હોવાથી કોન્ટ્રાક્ટર આ મંદિર તોડવા માટે ગ્રામજનો પાસે ગયા હતા, પરંતુ હરસોલી ગ્રામજનોએ આ મંદિર ન તોડી વળાંક લેવા માટે વિનંતી કરી હતી, પરંતુ રાજા વાજા અને વાંદરા શું બાકી રાખે, પરંતુ કોન્ટ્રાક્ટર કહેવા લાગ્યું કે આવા તો પથરા કેટલાય તોડી નાખ્યા, આ મંદિરનું શું, તેમ કહી આ મંદિરનું ખોદકામ શરૂ કરવામાં આવ્યું હતું. એવા સમયે મોટા મોટા જીસીબી મશીન પર તૂટવા લાગ્યા હતા અને મશીનો લાવીને કામ શરૂ કરતા અભિમાનમાં આવી ગયેલા કોન્ટ્રાક્ટરના ઘરના તમામ પરિવારને આ તોતરાય માતાજીએ બોબડા તોતડા બનાવી દીધા હતા અને આ માતાજીનો પરચો જોઈ હરસોલી ગામે આવીને ગ્રામજનોના સહયોગથી આ જ કોન્ટ્રાક્ટરે માતાજીનું મંદિર નવું બનાવી તેની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આમાં માતાજી સાચી ભાવનાથી કોઈ શ્રદ્ધાળુ માનતા માને તો તેના તમામ મનોરથ પૂરા થાય છે. અને માન્યતાથી છોકરા બોલતા થઈ ગયા એ બોલની બાધા કરવામાં આવે છે. લગભગ 400-500 બાળક બોલ્યા છે અને બોલની જે સિઝનમાં બોલની બાધા કરવામાં આવે છે અને દર રવિવારે દર પૂર્ણિમે મેળો ભરાય છે. આ છોકરો મારા ભગવાનનો છે, એના માટે મેં બાધા રાખેલી તૂતરાય માતાના મંદિરે. મેં છોકરો 4 વર્ષનો થયો છે એટલે છોકરો બોલતો થયો કે અમે એની બાધા પૂરી કરવા આવ્યા છીએ. એને અહીંયા માતાજી સચોટ છે કે છોકરાને બોલતા ઉભડા એને બોલતા કરે છે, એના માટે અમે અહીંયા બાધા કરવા આવીએ છીએ. બાધામાં અમે બોર ચડાવીએ છીએ, ઉભડીમાંના બોર ચડાવીએ અહીંયા. અમને કોઈ માહિતી આપી હતી કે ભાઈ આ જગ્યાએ આ વસ્તુ થાય છે, તમે એ પહેલાં જોવા આવ્યા પછી બાધા લીધી, છોકરો બોલતો થઈ ગયો એટલે બાધા પૂરી કરવા આવ્યા. 4 વર્ષથી બોલતો થયો. અગરસિંહ ચૌહાણ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ દહેગામ.